પાણીનો પરિવાર, ધ વોટર ફેમિલી, અ સ્ટોરી ઓફ સેવિંગ વોટર. પાણી બચાવવાની એક વાર્તા. આ વાર્તાની અંદર આપણે પાણીના મહત્વ વિશે જાણીશું. પાણી કેટલું જરૂરી છે અને પાણી કેવી રીતે બચાવવું જોઈએ, પાણી શા માટે બચાવવું જોઈએ, એ તમામ વાતો આપણે જાણીશું. In a small village lived a wise farmer, Parvatbhai, and his wife Saritaben. એક નાના ગામમાં એક ડાહ્યા ખેડૂત પર્વતભાઈ અને તેમના પત્ની સરિતાબેન રહેતા હતા. Everyone called them the water family because they valued water like gold. દરેક જણ તેમને વોટર ફેમિલી, પાણીનો પરિવાર કહેતા, કારણ કે તેઓ પાણીને સોનાની જેમ કિંમતી માનતા હતા. આ વડીલ માણસ પાણીને ખજાના જેવું માને છે અને તેની સંભાળ રાખે છે. Parvatbhai built a Khet Talavdi in his field and a large underground tank at home to store rainwater. પર્વતભાઈએ વરસાદના પાણીનો સંગ્રહ કરવા માટે તેમના ખેતરમાં ખેત તલાવડી બનાવી હતી અને ઘરે એક મોટી ભૂગર્ભ ટાંકી બનાવી હતી. Their three daughters also loved saving water. Varsha, the eldest, was of use mechanics to tighten the tap and stop the leak. By fixing the tap, she saved water for her family and the village. તેમની ત્રણ દીકરીઓને પણ પાણી બચાવવું ગમતું હતું. સૌથી મોટી વર્ષા એક મિકેનિક હતી જે ટપકતા નળને રિપેર કરતી. Vari the second often gave speeches in school and the panchayat on water conservation. બીજા નંબરની દીકરી વારી વારંવાર શાળા અને પંચાયતમાં જળ સંરક્ષણ અંગે ભાષણો આપતી હતી. The youngest, Zarana, reminded everyone by singing, "Water is a necessity. Water is life. Water is the soul. Saving it is our goal." સૌથી નાની ઝરણા બધાને ગીત ગાઈને પાણી સમજાવતી. એક જરૂરિયાત છે, પાણી જ જીવન છે, પાણી એ આત્મા છે, તેને બચાવવું એ આપણું લક્ષ્ય છે. But the other villagers were careless. One morning, their neighbor Raju was washing his bike with a pipe, and water was flowing everywhere. પરંતુ ગામના અન્ય લોકો બેદરકાર હતા. એક સવારે તેમનો પડોશી રાજુ પાઇપથી તેની બાઇક ધોઈ રહ્યો હતો અને પાણી બધે વહી રહ્યું હતું. Saritaben gently advised him to use a bucket instead. સરિતાબેને તેને તેના બદલે ડોલનો ઉપયોગ કરવાની નમ્રતાથી સલાહ આપી. But Raju laughed and said, "We have plenty of water. Look at the river and wells." Raju, we must be careful. But Raju ignored their warnings. Many villagers behaved the same way. Yes, we have enough water. See, no problem. પણ રાજુ હસ્યો ને બોલ્યો, આપણી પાસે ઘણું પાણી છે, નદી અને કુવાઓ જુઓ. રાજુએ હસીને ચેતવણીને અવગણી. રાજુએ ઝરણાની પણ વાત ના માની અને અન્ય ગામ લોકોએ પણ એવું જ વર્તન કર્યું. તેઓએ મોટી મુસીબતને નોતરી. After 2 years, the village faced a terrible drought. The river dried up, wells became empty, and people had no water even to drink. 2 વર્ષ પછી ગામમાં ભયંકર દુષ્કાળ પડ્યો. નદી સુકાઈ ગઈ, કુવાઓ ખાલી થઈ ગયા અને લોકો પાસે પીવા માટે પણ પાણી ન હતું. Raju sat sadly with an empty pot and admitted he had been foolish. The ashamed villagers went to Parvatbhai for help. રાજુએ ખાલી ઘડો લઈને ઉદાસ થઈને બેઠો અને સ્વીકાર્યું કે તે મૂર્ખ હતો. શરમ અનુભવતા ગામ લોકો મદદ માટે પર્વતભાઈ પાસે ગયા. Please help us. We have wasted all our water. Parvatbhai welcomed them and shared water from his underground tank, which still had plenty of stored rainwater. પર્વતભાઈએ તેમનું સ્વાગત કર્યું અને તેમની ભૂગર્ભ ટાંકીમાંથી પાણી વહેંચ્યું, જેમાં છત પરથી વરસાદનું પડેલું પાણી જમા હતું. Just then, the district collector arrived. He noticed the dry village but also saw Parvatbhai's green farm. બરાબર ત્યારે જ જિલ્લા કલેક્ટર ત્યાં પહોંચ્યા. તેમણે સુકાઈ ગયેલું ગામ જોયું, પરંતુ પર્વતભાઈનું લીલુંછમ ખેતર પણ જોયું. This family is safe because they respect water. Raju, promise to change. Good. Let's all promise. આ પરિવાર સુરક્ષિત છે કારણ કે તેમણે પાણીનો આદર કર્યો હતો. તેમણે ગામ લોકોને કહ્યું, રાજુએ બદલાવાનું વચન આપ્યું. આપણે બધાએ સાથે મળીને પાણી બચાવવું જોઈએ. હા, અમે તૈયાર છીએ. હું પણ મદદ કરીશ. The collector agreed to provide government support to build underground tanks for all. On one condition, they must harvest rainwater. કલેક્ટર બધા માટે ભૂગર્ભ ટાંકીઓ બનાવવા માટે સરકારી સહાય આપવા સંમત થયા. એક શરતે, તેમણે વરસાદી પાણીનો સંગ્રહ કરવો જ પડશે. એટલે આપણે વરસાદી પાણી ભેગું કરવાનું? હા, બિલકુલ. The villagers worked hard with Parvatbhai's help. Soon, every house had a tank. ચાલો ઝડપથી કામ કરીએ. ગામ લોકોએ પર્વતભાઈની મદદથી સખત મહેનત કરી. ટૂંક સમયમાં દરેક ઘરમાં એક ટાંકી હતી. The following year brought less rain, but this time the village was prepared. Their tanks were full and no one suffered. બીજા વર્ષે ઓછો વરસાદ પડ્યો,
પરંતુ આ વખતે ગામ તૈયાર હતું. તેમની ટાંકીઓ ભરેલી હતી અને કોઈને સહન કરવું પડ્યું ન હતું. At last, everyone understood Zarana's song. Water is a necessity. Water is life. Water is the soul. Saving it is our goal. અંતે દરેકને ઝરણાના ગીતની સમજ આવી ગઈ. પાણી જ જીવન છે, પાણી એ આત્મા છે, તેને બચાવવું એ આપણું લક્ષ્ય છે.